डिस्क्लेमर, मेरी आप सबसे गुजारिश है, ये वीडियो सिर्फ एंटरटेनमेंट के लिए। मेरी वीडियो का मकसद सिर्फ सोसाइटी में गंदगी फैलाने वालों को साफ करना है, तो लिहाजा इस वीडियो को अपने दिल के फेफड़ों पे मत लेना। ज्यादा तबीयत खराब हो तो किसी अच्छे डॉक्टर के पास जाकर अपना इलाज करवा लेना। અહીંયા ચા મંગાવું અહીંયા હા ભાઈ ચા તો હું પીશ. આ આવ્યો ઉભા રહ્યો. હા બોલો બોલો શું હાલે? ઓ ભુરિયા બે આપ બે હું બે જોઈએ છે. એ બે ચા પા એમ કહું છું ચા પા અમને. આ તો કઈ દા એમ કે ને હા આજકાલના છોકરા બગડીને સાવ દૂર થયા છે. ખબર નહીં કેવું માટીનું પાણી પીધું છે આ એ. હા ઈ ઓલું ડૂગ્યું ઓલું શું કહેવાય ઓલું ફૂન એ ફૂનની વાહે તો બગડીને ધૂળ થયા છે. એ એને ફોન ના કહેવાય ફોન કહેવાય ફોન. હા જી કહેવાય. એના લીધે આજકાલના છોકરા બગડીને આવ ધૂળ થયા છે. હવે આપણે જીવન હતું આપણું. હા હા ભલે નાગા પુકા ફરતા હતા પણ ઈ મજા જ કઈક અલગ હતી. હતી કે નહીં? એ આવું રાખો યાદ કરાવું તમને ઓલા સુમજી ગેલાની દુકાને બિસ્કિટ ચોરીને પાણા મારીને ભાગતા આવ્યું યાદ? હા આજકાલના છોકરાઓને કીએ હવે ઈ બધું યાદ નથી રહ્યું. હવે ગઈઠાથી આપણી ઉંમર છે કઈ ઈ બધું યાદ કરે. એ ભૂરા તું હું વાતું આપણે તો ચા પાને ખબર નથી પડતી. એ કઈ દા એક તો ચાના પૈસા ના દેવાય એમાં ઓર્ડર કરવો 5 જાવો વાર લાગશે. વાહ રે વાહ ચા આવી ગઈ. હાલો ચાલ્યું હા લાવો ચા લાવો. ચા જેવી મજા પીએ ગઈ. શીરુભાઈ આજકાલના નેતા તો બગડીને દૂર થયા જેવું ભાઈ. હા ખાલી પૈસા ખાધે જ જાય નથી. અરે અમીર માણસોને કઈ ફેર ના પડે એને નેતા કઈ ના કીએ. આપણા જેવા ગરીબ ખેડૂત માણસો મરી રહીએ. ચા મસ્ત જીવો બાકી આપણા જેવા ગરીબ માણસોને લૂંટી લઈએ છે. ચા ના પૈસા ઈ લોકો નથી આપતા, ખાવાના પૈસા ઈ લોકો નથી આપતા, બધું આપણે જ કમાવું પડે. હાવ તો હું ભાઈ આજુ બેરે કપા કે જુવાર હું આવ્યું શું જુવાર? એ જુવારે તો પતર ખાઈની છે. હાવ આ વરસાદના લીધે બધી જુવાર ધોવાઈ ગઈ મારી તો. હાવ પાણીમાં આવી ગયો ભાઈ. હા ઈ વાત સાચી છે. વરસાદ પેલા જેવો તો હવે રહ્યો જ નથી. પેલાનો વરસાદ એટલે વરસાદ હતો. આ ઓલી ગામની ઈ બધું મૂકો ને. પરમદી રાતને એક મસ્તીની ઘટના છે. હું થયું ખબર? હું જાતો તો ખેતરે ને સાયકલની ચેન ઉતરી. હું બેઠો નીચે બેઠો ને બીડી હગાવી ને સાયકલની ચેન ચડાવતો હતો. પાછળથી કોઈ ભૂત આવ્યું કે હું આવ્યું કાંઈ ખબર નહીં. મારા આગળ બીડી માંગી. એક તો હું ગામના ઉછે ઉધારા કરીને બીડીયું માગતો હું ને એ મારા આગળ બીડી માંગી ગયો. હવે એને કેમ ના કેવી કે તું મારા આગળ બીડી નાખ, હાલિયા કાઢ નાખે આપણે. એટલે મેં એને બીડી દીધી. ભૂત બઠડો હતો, હાવ બઠડો એમ આવડી ગઈ. મારા આગળ બીડી મારે કપડા જો ધોળા ઝગમગરા મારતા હતા. લે હાવ હા ઈ શેરુભાઈ ઈ કોઈ ભૂત નતું. આ તો મારી બીડી ખાલી થઈ ગઈ એટલે હું માંગવા આવ્યો હતો. ઓલા રાતના ધોળા કપડા ઓલા આપ્યા છે ને તો ઈ પહેરીને આવ્યો હતો ખેતરે. તમને એમ કે ભૂત આવ્યું. તમને રામે કીધું તમે જવાબ ન દીધો. આ ગામમાં છે સન્નાટો ધીરે ધીરે વધતો જાય છે. શું કેવું તમારું? હાથી લાગે જ ને. આ શહેર વાળા બધા આવીને તહેવારમાં આપણે યાદ કરે, ગામડા વાળાને યાદ કરે. બાકી દોયડા જાય પાછા ઘરે. સન્નાટા ના લાગે તો શું લાગે? આ સિટીના મોં જોઈને બધા ગામડામાંથી વયા જાય છે. આપણા જેવા ગઈઢા અકલ મઠા અહીંયા જ બેઠા હોય. આખો દી આમ ચા પીવાની ખેતરે જવાનું. હવે એ બધાને કોણ કહે? ગામડા જેવી મજા તો બીજે ક્યાંય નથી. મજા આવી ગયો ચા પીને. હાલો તો હવે હું નીકળું, મને મોડું થાય છે. ખેતરે જવું જ ને, જુવાર આવી છે, ખેતરે નીકળું. હાલો જય માતાજી, પછી મળ્યા.